જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? આઈ હોપ તમે બધા મજામાં હશો. આજે શનિવાર હોય અને શનિવારે બધાય ગ્રાઉન્ડ છે તળાવમાં, એટલે બધા ક્રિકેટ રમવા માટે ભેગા થાય. આપણે જો કે રમતા તો નથી, પણ આપણે કીધું જાવી તો ખરા. તો પાછળ છે એ મેથળીની જૂની સ્કૂલ છે અમારા ગામની. અમે પણ ત્યાં ભણતા ત્યારે તો આપણને ખબર જ છે તમને બધાને, કોલેજ શરૂ છે. આ બાળકોને રમવા માટે અલગ અલગ સરકારે સાધનો મોકલ્યા છે. મોદી રમવા છે ભેંસને ઉછરે છે. આમ આગે લગન છે ને ત્યાં ગ્રાઉન્ડ છે, ત્યાં જવાનું છે આપણે. તો વિડીયોમાં બના રહેજો. આપણને તો બહુ શોખ કાંઈ છે નહીં રમવાનો એટલો બધો ક્રિકેટ, પણ આ તો બધા હોય, આપણે વિડીયો બની જાય ને જોઈ લેવી કેવું હોય. રમતા પહેલાં ઘણા સમય પહેલાં રમતા, લગભગ કોરોના પહેલાં 4-5 વર્ષ પહેલાં રમતા. અત્યારે તો આપણને કંઈ પૂરેપૂરું ફાવતું નથી, ભૂલી જાય એવું માનવાનું. Close till I get up. Time is barely on our side. આ છે ક્રિકેટનું ગ્રાઉન્ડ અમારે. ઉનાળો હોય તો ખડ ન હોય, બાકી ચોમાસામાં ભરાઈ જાય, એટલે વરસાદ આવે એટલે ખડ તો હોય જ. હા છે હાર્દિકભાઈ, અમારી હારવાર જ ભણતા. શનિવાર છે એટલે બધાય લાભ ઉઠાવવા એવા છે ક્રિકેટનો. આપણે પીછા કરતો જઈએ. Close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways. એટલા છે રમવાવાળા લોકો, ક્રિકેટના શોખીન ગણાય છે. અડધા ખેતરે કામ હોય એટલે એ કાંઈ આવ્યા ન હોય. આપણને કાંઈ ફાવતું નથી એટલે જોવાનો આનંદ માણવાનો એવું છે ભાઈ.
તો હવે આપણે ક્રિકેટના ગ્રાઉન્ડે ધીરે ધીરે કામ તરફ જઈએ. નજીકમાં તળાવ છે એટલે વાંધો કાંઈ બહુ આવે નહીં. આમ થાય હજી તળાવ ભરાણું નથી, ચોમાસું છે પણ તળાવ કાંઈ વરસાદ એવો આવ્યો નથી એટલે તળાવ ભરાણું નથી એટલે વાંધો ન આવે. ક્રિકેટની જગ્યા તો પડી છે, પીચ બનાવેલી છે, વિડીયોમાં તમે જોઈએ છે સરસ મજાની. એટલે તો કે આ લોકોને રમવું હોય તો એ શરૂ વરસાદ હોય તો રમતા જ હોય છે, શોખીન તો પૂરેપૂરા છે બધાય. ચાલતા ચાલતા ગામ તરફ આવ્યા આપણે ધીમે ધીમે, નજીક છે એટલે એટલું બધું કાંઈ આગળ નથી. તો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાયને.